જય હિન્દ મિત્રો, કેમ છો બધા? મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિશન જીપીએસસીમાં. આજે આપણે ધોરણ 11ના રાજ્યશાસ્ત્રની બુક છે, જેની અંદરથી ત્રીજા ચેપ્ટર રાષ્ટ્રવાદ અને બિન સાંપ્રદાયિકતા વિશે વાત કરશું. તો આજે બેક ટુ બેક આપણે પોલિટી લેક્ચર્સ પણ ચાલુ કરી દઈશું, જેથી કરીને મેક્સિમમ પીઆઈ અને એસટીઆઈની એક્ઝામ પહેલાં આપણે ઘણું બધું એની અંદરથી કવર કરી શકીએ. આ જે લેક્ચર છે, ફર્સ્ટ પાર્ટની અંદર હું તમને રાષ્ટ્રવાદ વિશે જણાવીશ, સેકન્ડ પાર્ટની અંદર બિન સાંપ્રદાયિકતા વિશે જણાવીશ. રાષ્ટ્રવાદની કોઈ ચોક્કસ રાષ્ટ્રવાદ આપણે ભણતા પહેલાં આપણે રાજ્ય શું છે અને રાષ્ટ્ર શું છે, કારણ કે ભારતનું જે બંધારણ છે, ભારતના બંધારણની અંદર ભારતને રાષ્ટ્ર ઘણી જગ્યાએ રાષ્ટ્ર પણ કહેવામાં આવ્યું છે અને ઘણી જગ્યાએ એને રાજ્ય પણ કહેવામાં આવ્યું છે. તો રાષ્ટ્ર અને રાજ્યની અંદર શું ફરક હોય એ મોટા મોટી આપણે આની અંદરથી જાણશું. પ્લસ રાષ્ટ્રવાદનો અર્થ શું છે એ આ લેક્ચરની અંદરથી તમને જાણવા મળશે. ઓકે, રાષ્ટ્રવાદ એ કોઈના માટે એક ભારતીય ઝંડો પણ એક રાષ્ટ્ર હોય છે. ઇન્ડિયન આર્મી માટે કંઈક કરી શકવાની કંઈક ભાવના પણ રાષ્ટ્રવાદ હોય છે. પણ રાષ્ટ્રવાદની વ્યાખ્યા એટલી બધી નાની નથી. રાષ્ટ્રવાદ એક વન ઓફ ધ મોસ્ટ વાઇલ્ડેસ્ટ ટર્મ છે. ઓકે, બહુ મોટું ટર્મ છે આ. તો રાષ્ટ્રવાદને સમજવા માટે એટલા બે લાઇનની અંદર હું તમને કહી દઉં કે આ ફલાણું આ રાષ્ટ્રવાદ છે. તો એ રાષ્ટ્રવાદની એટલી સંકુચિત વ્યાખ્યા ન હોઈ શકે. રાષ્ટ્રવાદ એક ની વ્યાખ્યા બહુ જ મોટી હોય છે, જેને લગભગ 3-4 કલાક તમે ડિબેટ કરો તો પણ તમે કન્ક્લુઝન ઉપર ના આવી શકો કે આ રાષ્ટ્રવાદ છે કે નહીં. રાષ્ટ્રવાદ શબ્દની અંદર એટલી તાકાત છે કે જે એક દેશમાંથી એક જગ્યામાંથી એક દેશ બનાવી શકે અને એક દેશને ની બાઉન્ડ્રીને નક્કી કરી શકે છે. એ છતાં એના સિવાય વાત કરીએ તો એક બાઉન્ડ્રીને તોડી પણ શકે છે અને જોડી પણ શકે છે. એટલી પાવરફુલ શબ્દ છે આ રાષ્ટ્રવાદ. આપણે જોઈ લીધું કે રાષ્ટ્રવાદના કારણે ભારતને આઝાદી મળી 1947ની અંદર. તો રાષ્ટ્રવાદ એ રીતે તમે જોઈ લો, અમેરિકન રિવોલ્યુશન જોઈ લો, ફ્રેન્ચ રિવોલ્યુશન જોઈ લો, ઓકે, ઇઝરાયલ જોઈ લો. દુનિયાના દરેક દેશો કઈ રીતે બનેલા છે? દરેક દેશ એક રાષ્ટ્રવાદની ભાવના સાથે જ જન્મેલા છે. ઓકે, દરેક રાષ્ટ્રનો ઉદ્ભવ કઈ રીતે થયો છે? રાષ્ટ્રવાદના પરિણામ સ્વરૂપે રાષ્ટ્રવાદનો ઉદ્ભવ થયો છે. જો એટલી તાકાત હોય રાષ્ટ્રવાદની અંદર, તો રાષ્ટ્રવાદ સમજવા માટે ખૂબ જ ટાઈમની જરૂર પડે. હવે રાષ્ટ્રવાદ આપણે બેઝિકલી આ જે ધોરણ 11 પ્રમાણે આપણે સમજી લઈએ અત્યારે. તો રાષ્ટ્રવાદની સમજૂતી મેળવવા પહેલાં રાષ્ટ્રનો અર્થ સમજવો જરૂરી છે. રાષ્ટ્રનો અર્થ એ રાષ્ટ્રને અંગ્રેજીમાં નેશન કહેવાય છે, જે લેટિન ભાષાના શબ્દ નેશિયો ઉપરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ જાતિ થાય છે. જાતિ એટલે ઘણી બધી જાતિ ભેગી થઈ અને એક સમાજ બનાવે અને ઘણી બધો સમાજ ભેગા થઈ અને એક રાષ્ટ્ર બનાવે, એવું આપણે કહી શકીએ મોટા મોટી. ઓકે, રાષ્ટ્ર માટે રાષ્ટ્રીયતાની માનસિક અને આધ્યાત્મિક ભાવના, રાજકીય તત્વો ઉમેરાય ત્યારે તે રાષ્ટ્ર બને છે. ઓકે, જ્યારે રાષ્ટ્ર માટે રાષ્ટ્રીયતાની માનસિક તો ભાવના છે, તમારે માટે એક માનસિક ભાવના છે કંઈક કરી શકવાની, આ કરી શકવાની. ઓકે, એ કંઈક ભાવના હોય આધ્યાત્મિક રીતે, તમે દિલથી એકબીજા સાથે જોડાયેલા હોય. પણ એની અંદર જ્યારે કંઈક પોલિટિકલ, કંઈક લીગલ ટર્મ્સ એની અંદર ઉમેરાય ત્યારે તે શું છે? રાષ્ટ્ર બની જાય છે. એટલે કે રાષ્ટ્રીયતા જ્યારે સ્વતંત્ર પ્રાપ્તિની પ્રબળ ઈચ્છા ધરાવે ત્યારે તે રાષ્ટ્ર બને છે. એ આપણે આપણા રિવોલ્યુશનમાં જોઈ લીધું, ઇન્ડિયન રિવોલ્યુશન જોઈ લીધું. ઓકે, ભારતની ક્રાંતિમાં જોઈ લીધું કે ભારતને કઈ રીતે આઝાદી મળી, રાષ્ટ્રીયતા મળી. ઓકે, રાષ્ટ્રવાદ જાગ્યો અને રાષ્ટ્રીયતા આપણને મળી. એ સિવાય આપણે વાત કરીએ કે આની અંદર ભાષા, ગમે તે ભાષાવાળા લોકો પણ હોઈ શકે, કોઈ એક ભાષાવાળા લોકો પણ હોઈ શકે છે, ધર્મ, જાતિ, ભૌગોલિક એકતાવાળા લોકો હોઈ શકે છે. ભાવાત્મક એકતા રાષ્ટ્રના સર્જન માટે મહત્વનો ભાગ ભજવે છે. આવું પ્રત્યેક રાષ્ટ્ર રાજ્ય બનવાની ઝંખના ધરાવે છે. અને આ દરેકે એક તો તમારે નક્કી કરો પહેલાં કે જે દરેક રાષ્ટ્ર છે, દરેક રાષ્ટ્ર રાજ્ય નથી, પણ એ લોકો બનવાની ઝંખના ધરાવે છે. જ્યારે રાષ્ટ્ર છે એ રાજ્યનું સ્વરૂપ ધારણ કરે ત્યારે તે રાષ્ટ્ર રાજ્ય તરીકે ઓળખાય છે. જેમ કે ભારત છે એ રાષ્ટ્ર રાજ્ય છે. ભારત દુનિયાના ઘણા બધા દેશો છે એ રાષ્ટ્ર રાજ્ય છે અને ઘણા બધા દેશો છે એ રાષ્ટ્ર રાજ્ય નથી. હું તમને આગળ જતાં એક્ઝામ્પલ તમને સમજાવીશ. તો આપણે ચલો હવે આની અંદર બેઝિકલી સમજી લઈએ કે રાષ્ટ્ર અને રાજ્ય વચ્ચેનો તફાવત શું છે. અર્થની દ્રષ્ટિએ જઈએ તો માનવ સમૂહ છે, કોઈ પણ માનવ સમૂહમાં એક માનવ સમૂહ પણ હોઈ શકે અને અન્ય ઘણી બધી જાતિવાળા માનવ સમૂહો પણ હોઈ શકે, ઘણી બધી ભાષાવાળા માનવ સમૂહો પણ હોઈ શકે, ઘણા બધી ધર્મવાળા માનવ સમૂહો પણ હોઈ શકે અને એક ધર્મવાળા માનવ સમૂહ પણ હોઈ શકે. એ પોતાની ભૌગોલિક એકતા એટલે જિયોગ્રાફિકલ આઈડેન્ટિટી. ઓકે, તમે ભલે ગુજરાતમાં રહેતા હોય કે તમે
તામિલનાડુમાં રહેતા હોય કે ઉપર કાશ્મીરમાં રહેતા હોય, એ ભારત દેશ છે મારો, એ ભૌગોલિક એકતાવાળું માનો છો કે તમે આ જે પર્ટિક્યુલર બાઉન્ડ્રી છે એ મારો ભારત દેશ છે, એટલે ભૌગોલિક એકતા ધરાવતા હોય, ઐતિહાસિક વારસો ભલે અલગ અલગ ધરાવતા હોય, પ્રણાલિકાઓ કે ભલે દરેક લોકોની સમાન પ્રણાલિકાઓ હોય, અને ભાવનાત્મક રીતે, એટલે આપણે ભલે તમે ગુજરાતમાં રહો છો કે તમે પંજાબમાં રહેતા લોકોને તમે નહીં ઓળખતા હોય, તમે ભલે જોઈને તમે નહીં ઓળખતા હોય, તમે એ લોકોને ફેસ ટુ ફેસ નહીં ઓળખતા હોય, પણ આપણે ભારત મતલબ ભાવાત્મક રીતે એટલે દિલથી તો આપણે આપણા રાષ્ટ્ર માટે સમર્પિત છીએ એવું કહી શકાય. ત્યારે શું છે, એક રાષ્ટ્રની એક એકતા અનુભવે છે. પણ આ જે માનવ સમૂહ છે એની અંદર જ્યારે કંઈક લીગલ ટર્મ્સ ઉમેરાય ત્યારે એ શું છે, એક રાષ્ટ્ર તરીકે ઓળખાય છે. જે સ્વતંત્ર થવાની ઝંખના કરે ત્યારે તે રાષ્ટ્ર તરીકે કહેવાય છે. ઓકે, એ તો આપણે આગળ વાત કરી. એક રાષ્ટ્રમાં વિવિધ ભાષા, વિવિધ ધર્મો કે વિવિધ જાતિવાળા માનવ સમૂહો હોઈ શકે છે. ઓકે, રાષ્ટ્રની અંદર એક ભાષા કે ધર્મના લોકો પણ હોઈ શકે છે અને બહુવિધ ભાષા ધર્મના લોકો પણ હોઈ શકે છે. પણ રાજ્ય માટે 4 ઘટક તત્વો મહત્ત્વના છે, જેની અંદર છે એક વસ્તી, વિસ્તાર, સરકાર અને સાર્વભૌમત્વ. જો આ 4માંથી એક પણ એબસન્ટ હોય તો આપણે એને રાજ્ય ન કહી શકીએ. વસ્તી એટલા માટે, વિસ્તારની વાત કરી લઈએ તો ભારતની ટેરિટરી વિશે આપણને પાર્ટ 1, ભારતનું જે બંધારણ છે પાર્ટ 1માં આપણને ટેરિટરી વિશે જણાવવામાં આવ્યું છે. પાર્ટ 2માં વસ્તી એટલે કે સિટીઝનશીપ, ઓકે, નાગરિકતા. એ ચોક્કસ વિસ્તારની અંદર રહેતા ચોક્કસ લોકો એ દેશના કે રાજ્યના નાગરિકો છે, એ રીતે એને પાર્ટ 2ની અંદર દર્શાવવામાં આવ્યું છે. પ્લસ સરકાર વિશે, સરકાર સમજતા પહેલાં સાર્વભૌમત્વ સમજી લો. તો સાર્વભૌમત્વનું વાત આપણને પાર્ટ 3 અને પાર્ટ 4ની અંદર સાર્વભૌમત્વ વિશે સમજાવવામાં આવ્યું છે કે એની અંદર એવું ભાઈ સાર્વભૌમત્વ એટલે મોટી તમને કહી દઉં કે ભારત છે, ભારત એ હવે દેશ એ કોઈના પરાધીન દેશ નથી, કોઈના દબાવમાં ભારતે પોતાના નિર્ણયો લેતું નથી. ઓકે, ભારત પોતાની જે વિદેશ નીતિ છે, વિદેશ નીતિ પ્લસ જે આંતરિક નીતિ છે, ઇન્ટરનલ પ્લસ એક્સટર્નલ જે અફેર્સ છે, એ અફેર્સ લેવા માટે ભારત એ સંપૂર્ણપણે સ્વતંત્ર છે, જેના ઉપર કોઈનો દબાવ નથી. તો એવી જે એવું એ રીતની જે એક હોય, ઓકે, એને સાર્વભૌમત્વ કહેવાય છે. અને એ સાર્વભૌમત્વને એડમિનિસ્ટ્રેશન કરવા માટે આપણે શું કરીએ છીએ, સરકારનું નિર્માણ કરીએ છીએ. સરકાર કાયદા બનાવશે, કોન્સ્ટિટ્યુશન બનાવશે, કોન્સ્ટિટ્યુશનમાં સમયો મુજબ, ઓકે, રિક્વાયરમેન્ટ મુજબ એની અંદર ફેરફારો કરશે. તો એક સરકાર પણ હોય છે, જેની અંદર જે સરકારનું આપણને શેની અંદર ભારતના બંધારણમાં પાર્ટ 6 અને પાર્ટ 8ની અંદર સરકાર વિશે જણાવવામાં આવ્યું છે. એટલે આ 4 ઘટક તત્વો હોવા ખૂબ જ જરૂરી છે. જો આ 4માંથી એક પણ એબસન્ટ હોય તો તમે એ રાષ્ટ્ર છે પણ એ રાજ્ય છે એમ ના કહી શકો. અને આપણું ભારત છે શું છે, એ રાષ્ટ્ર પણ છે અને રાજ્ય પણ છે. રાષ્ટ્ર મુખ્યત્વે સાંસ્કૃતિક ખ્યાલ છે. ઓકે, રાષ્ટ્ર એ છે એ એક સાંસ્કૃતિક ખ્યાલ છે. ઓકે, તમે માની લો કે કોઈ પણ એક દેશમાં એક સંસ્કૃતિવાળા લોકો રહેતા હોય તો એ એક સાંસ્કૃતિક ખ્યાલ તો થઈ જ ગયો, પણ એની અંદર જ્યારે પોલિટિકલ તત્વ ઉમેરાય છે, ઓકે, લીગલ તત્વ જ્યારે ઉમેરાય છે, ઓકે, ત્યારે એ રાજ્યનું સ્વરૂપ ધારણ કરે છે. પણ એની અંદર એ હોવું જરૂરી નથી. પોલિટિકલ તત્વ હોય પણ ખરું અને ન પણ હોય, એ રીતે ગૌણ સ્વરૂપ આને તરીકે ઓળખવામાં આવ્યું છે. જ્યારે રાજ્ય છે એ સંપૂર્ણપૂર્ણ રાજકીય સ્વરૂપ છે. રાજ્ય શું છે, રાજકીય સંપૂર્ણપણે પોલિટિકલ છે. ઓકે, જે રાષ્ટ્રમાં એ પોલિટિકલ હોવું જરૂરી પણ હોય પણ ખરું ને ન પણ હોય ખરું. ઓકે, આંતરિક અને બાહ્ય રીતે સાર્વભૌમત્વ છે. જે આપણે વાત કરી કે ભાઈ 1947 પહેલાં ભારત છે, એ ભારત એ રાષ્ટ્ર તો હતું, ભારતની એક્ઝિસ્ટન્સ તો હતું કે આ આટલી વિસ્તારની અંદર છે, એ ભારત તરીકે ઓળખાતું, પણ આપણું સાર્વભૌમત્વ નહોતું. કારણ કે આપણા નિર્ણયો કોણ લેતું હતું, આપણા વતી અંગ્રેજો રહેતા હતા 1947 પહેલાંના નિયમો. અને 1947ની અંદર આપણને એક રાષ્ટ્રવાદની ભાવના જન્મી, જેના કારણે એક ભારત સ્વતંત્ર રાજ્યનો જન્મ થયો એવું આપણે કહી શકીએ. પીઠબળની દ્રષ્ટિએ કરીએ તો સાર્વભૌમત્વ હોવું જ જોઈએ. ચાલો, એ તો આપણે વાત કરેલી. વ્યાપની દ્રષ્ટિએ પણ વાત કરી. ઓકે, જો રાષ્ટ્રની અંદર એવું કહેવામાં આવે છે કે જે બોર્ડર છે, બોર્ડર હોવી જરૂરી નથી. બોર્ડર હોય પણ ખરી અને ન પણ હોય ખરી, જ્યારે આપણે રાષ્ટ્રની એક ડેફિનેશન કરીએ. પણ જ્યારે રાજ્ય છે, એ રાજ્યની અંદર આપણે 4 વસ્તુની વાત કરીએ, 4માં આપણે વિસ્તારની પણ વાત કરીએ તો એ વિસ્તાર, ચોક્કસ વિસ્તાર હોવો રાજ્ય બનવા માટે ખૂબ જ જરૂરી છે.
હવે આ રાજ્યનો વ્યાપ સમજવા માટે રાજ્ય કરતાં રાષ્ટ્રનો વ્યાપ મોટો હોઈ શકે છે. દાખલા તરીકે 1948 પહેલાં યહૂદીઓ વિશ્વના ઘણા બધા દેશોમાં ફેલાયેલા હતા. તેઓ યહૂદી રાષ્ટ્રની એકતા અનુભવતા હતા. હવે 1948 પહેલાંની અહીં આગળ વાત કરી છે તો ઇઝરાયલની આ બેઝિકલી વાત કરવામાં આવે છે કે ઇઝરાયલ છે, આ ઇઝરાયલની અંદર જે અત્યારે યહૂદો રહે છે એ અમેરિકામાં પણ રહેતા હતા, ફ્રાન્સમાં પણ રહેતા હતા અને દુનિયાના અલગ અલગ કન્ટ્રીમાં રહેતા હતા. એ લોકોની અંદર એક રાષ્ટ્રવાદની ભાવના જન્મી, જેના કારણે શું થયું, 1948માં એ લોકોના યહૂદોની એવી રાષ્ટ્રવાદની ભાવના જાણી કે ભાઈ આપણે યહૂદી છે ને આપણા માટેનો એક અલગ કન્ટ્રી હોવો જોઈએ, જેના કારણે ઇઝરાયલનો જન્મ થયો. એટલે દુનિયાના વિદેશોમાં જેટલા પણ યહૂદીઓ રહેતા હતા એ ક્યાં આગળ આવીને રહેવા માંડ્યા, એ ઇઝરાયલની અંદર આવીને રહેવા માંડ્યા. એટલે એ એક્ઝામ્પલ દ્વારા એને સમજાવ્યું છે. ઘટક સ્પષ્ટતાની દૃષ્ટિએ આગળ જોયું કે ભાઈ રાષ્ટ્ર બનવા માટે ભાષા, ધર્મ વગેરે તમામ તત્વોની હાજરી અનિવાર્ય નથી. ઓકે, જેની અંદર આ તત્વો હોવા જરૂરી નથી કે કોઈ પણ એક જ ભાષાવાળા, કોઈ પણ એક જ ધર્મવાળા તત્વો હોય તો જે રાષ્ટ્ર બની શકે. અલગ અલગ પણ હોઈ શકે છે, અલગ અલગ ભાષાવાળા, અલગ અલગ ધર્મવાળા લોકો પણ હોઈ શકે છે. જેમ કે ભારત એનું બેસ્ટ એક્ઝામ્પલ છે. એ રાષ્ટ્ર હોય. ઓકે, જ્યારે રાજ્ય બનવા માટે વસ્તી વિસ્તાર, સરકાર અને સાર્વભૌમત્વ, આ ચાર તો તમારે યાદ રાખવાનું જ છે. ઓકે, MCQની અંદર પણ પૂછાઈ શકે એમ છે કે ભાઈ કોઈ પણ રાષ્ટ્રને રાજ્ય બનવા માટે કયા ઘટક, નીચેનામાંથી કયા ઘટક તત્વોની જરૂર છે, તો તમારે આ ચાર તો ગોખી જ મારવાનું. એક ચોક્કસ વિસ્તાર હોવો જોઈએ, જેમ કે ભારતનો નકશો છે, ચોક્કસ વિસ્તાર હોવો જોઈએ, એ નકશાની અંદર રહેવાવાળી વસ્તી એટલે કે ભારતના નાગરિકો હોવા જોઈએ, સાર્વભૌમત્વ હોવા જોઈએ અને સરકાર હોવી જોઈએ. એ ચારે ચાર હશે તો જ એ રાષ્ટ્ર છે એ રાજ્ય બની શકશે, બાકી રાજ્ય બની શકશે નહીં. ખ્યાલની દ્રષ્ટિએ કહીએ તો ભાવાત્મક એકતા સાથે સંબંધ છે જ્યારે કાનૂની ખ્યાલ ધરાવે છે, તેને કાનૂની વ્યક્તિ હોય છે. રાજ્ય એ શું છે, કાનૂની ખ્યાલ છે, અને રાષ્ટ્ર શું છે, એ ભાવાત્મક એકતા છે. એકબીજાને આપણે ભાવ સાથે જોડાયેલા છે, આધ્યાત્મિક રીતે આપણે જોડાયેલા છીએ. પણ રાજ્ય છે જેની અંદર એક લીગલ ટર્મ્સ ઉમેરાય, ઓકે, એક લીગલ શબ્દ એની અંદર ઉમેરાય ત્યારે શું છે, એ રાજ્ય બની જશે. આમ રાષ્ટ્ર અને રાજ્ય બંને ખ્યાલો વચ્ચેનો સ્પષ્ટ અંતર છે. ઓકે, બંને વચ્ચેનું અંતર તો આપણે એકબીજાને વાત કરીએ રીતે બંને એકબીજાથી અલગ છે. આમ છતાં કેટલીક વાર બંને એકબીજામાં અવેજીમાં પણ વપરાય છે. ઓકે, ઘણી કન્ડિશન એવી છે કે જેની અંદર એકબીજાના રાષ્ટ્ર અને રાજ્યને એકબીજાની અવેજીમાં પણ વપરાય છે. કારણ કે ભારતનું બંધારણ પણ જોઈ લો, જેની અંદર રાષ્ટ્ર પણ કહેવામાં આવ્યું છે અને રાજ્ય પણ કહેવામાં આવ્યું છે, એટલે અવેજીમાં પણ વપરાય છે. દાખલા તરીકે 1945માં જે યુએનનું સ્થાપના થઈ ત્યારે યુએનની સ્થાપનામાં એવા દેશોને નાગરિકતા સભ્યપદ આપવામાં આવ્યું, સભ્ય બનાવવામાં આવ્યા હતા જે દેશો પાસે સાર્વભૌમત્વ હતું. પણ એવું ના કહી શકે કે જેટલા દેશો યુએન સાથે જોડાયેલા છે એ રાષ્ટ્રની સાથે રાજ્ય પણ છે. જેમ કે તાઇવાન છે, તાઇવાન 1971માં શું છે, જ્યારે અહીંયા આગળ ચાઇનીઝ કમ્યુનિસ્ટનું ત્યાં આગળ વર્ચસ્વ વધ્યું ત્યારે જે તાઇવાનની સંપ્રભુતા શું છે, સંપ્રભુતા ધીરે ધીરે ઓછી થવા લાગી. એટલે યુએનવાળાએ કહી દીધું ભાઈ તમે તમારો ઇન્ટરનલ અફેર્સને જ્યારે તમે વ્યવસ્થિત રીતે કરશો એ પછી તમને સભ્ય બનાવશો. એટલે 1971 પછી તાઇવાન એક રાષ્ટ્ર છે પણ એક રાજ્ય નથી, કારણ કે આગળ ડાયરેક્ટલી ચીન દ્વારા એનો વહીવટ કરવામાં આવે છે. એટલે એ રીતે પણ હોઈ શકે છે. તો ભારતીય સંઘની અંદર આપણે જે ઘટક તત્વો છે, જેમ કે ભારતીય સંઘ છે, ભારત એ શું છે, ભારતના પહેલી લાઇનની અંદર લખેલું છે ઇન્ડિયા ધેટ ઇઝ પાર્ટ શેલ બી યુનિયન ઓફ સ્ટેટ. એટલે કે ભારત એ અલગ અલગ રાજ્યોનો બનેલો એકમ છે. જે રાજ્યોની અંદર આપણે ગુજરાત પણ હોઈ શકે, મહારાષ્ટ્ર પણ હોઈ શકે, પંજાબ, હરિયાણા, ઓકે, એ રીતે અલગ અલગ જે રાજ્યો છે એના ઘટક એકમો છે. એને આપણે રાજ્યનો એ જે ઘટક એકમો છે એને આપણે શું તરીકે ઓળખીએ છીએ, ગુજરાત રાજ્ય, રાજસ્થાન રાજ્ય, મધ્યપ્રદેશ રાજ્ય, એક રાજ્ય તરીકે ઓળખીએ છીએ. પણ જે રાજ્યશાસ્ત્રની પરિભાષાની દ્રષ્ટિએ આપણે જે દેશવાળું રાજ્ય છે એ રાજ્ય તરીકે એને ઓળખી ન શકીએ. ઓકે, અને રાષ્ટ્રવાદ એ શું છે, એક મરી પડવાની, દેશ માટે કંઈક કરી શકવાની, રાષ્ટ્ર માટે કંઈક કરી શકવાની મરી પડવાની એક ઊંચી ભાવના છે. એક અત્યંત પ્રભાવશાળી વિચારધારા છે. રાષ્ટ્રવાદ એ કોઈ ડેફિનેશન નથી, રાષ્ટ્રવાદ એ વિચારધારા છે. તમે વિચારો. ઓકે, એટલે કોઈ પણ એક લાઇનની અંદર આપણે એને ડિફાઇન ન કરી શકીએ કે આ પર્ટિક્યુલર વસ્તુ આ રાષ્ટ્રવાદ હશે. જે પોતાના રાષ્ટ્રને શ્રેષ્ઠ ગણે છે, રાષ્ટ્રને પરાધીન હશે. અને પરાધીન, જો કોઈ પણ રાષ્ટ્ર પરાધીન હોય, અન્ય રાષ્ટ્રની ઉપર ગુલામી હોય, જેમ કે 1947 પહેલાં આપણે ગુલામ હતા અંગ્રેજોના, તો આપણી અંદર એક પ્રબળ મહેચ્છા જાગી કે ભાઈ આપણે સ્વતંત્રતા મેળવીએ છીએ. અને ભારત 1947 પછી ભારત એક સ્વતંત્ર રાજ્ય બની ગયું એવું કહેવામાં આવે છે. એટલે
જે પોતાના રાજ્યોની શાંતિ સલામતી અખંડી માટે મરી ફીટવાની ભાવના પેદા કરે છે. એટલે રાષ્ટ્રવાદ શું છે? પોતાના દેશની અંદર શાંતિ સલામતી અને દેશનું કોઈ ખંડન ન થાય એ માટે શું છે? મરી મિટવાની ભાવના પેદા કરે છે. એને જ રાષ્ટ્રવાદ તરીકે આપણે ઓળખી શકીએ છીએ. હવે રાષ્ટ્રવાદના લક્ષણો છે એટલું બધું કંઈ ખાસ ઇમ્પોર્ટન્ટ નથી. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ધર્મનિરપેક્ષતા વિશે વાત કરશું, સેક્યુલરિઝમ વિશે વાત કરશું. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. જો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.